हाय वेलकम टू केपीस किचन। आज आप बनावશું मैंगो लस्सी। तेना माटे मैं अर्धो लीटर दूधનું દહીં લીધું છે, 400 ગ્રામ દળેલી ખાંડ, મેંગો ફ્લેવર 2 ચમચી, બરફ, મેંગો ફ્લેવર, હવે મિક્સરમાં પીલી નાખશું। તો તૈયાર છે આપણી લસ્સી। હવે તેને ગ્લાસમાં કાઢી લેશું। કાજુના ટુકડા, એલચી પાવડર, તો તૈયાર છે આપણી લસ્સી। જો તમને મારી રેસીપી પસંદ આવી તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો।